નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રાધિકા પટેલ, ટીમ આલાયન રાજકોટ. મિત્રો, અત્યારે સ્નાયુ અને સાંધાના દુખાવા ખૂબ જ વધી રહ્યા છે. ત્યારે જાગૃત સમાજ તંદુરસ્ત સમાજના ઉદ્દેશ્ય સાથે હું તમારા સમક્ષ આજે સરસ ટોપિક લઈને આવી છું, જે છે ફ્લેટ ફીટ ઇન ચિલ્ડ્રન. બાળકોમાં ફ્લેટ ફીટ જે છે એ તદ્દન નોર્મલ કહી શકાય. બાળકો ફ્લેટ ફીટ સાથે જ જન્મે છે અને 6 કે 7 વર્ષની ઉંમર સુધીમાં એમની આંખ જે છે એ નોર્મલી ડેવલપ થઈ જતી હોય છે. હર 10 માંથી 2 બાળકોને ફ્લેટ ફીટ હોય છે. આજે હું તમને અમુક લક્ષણો જણાવવા માંગુ છું, જે જણાતા તમારે તમારા બાળકોમાં રહેલા ફ્લેટ ફીટને લઈને ચેતી જવું જોઈએ. સૌથી પહેલા તો 6 કે 7 વર્ષ સુધીની ઉંમરમાં જો બાળકોની આંખ જે છે એ નોર્મલી ડેવલપ નથી થતી, વધારે ઊભું રહેવાથી કે રમવાથી બાળક જો રાત્રે પિંડીમાં અથવા તો પગમાં દુખાવાની કમ્પ્લેન કરે છે, બાળકના કાફ મસલ્સ એટલે કે પિંડીના સ્નાયુ જો વધારે ટાઈટ જણાય છે, અથવા તો ફ્લેટ ફીટ જો હેરિડિટી હોય અને ઘરના બીજા સભ્યોને સ્નાયુ કે સાંધાની દુખાવાની કમ્પ્લેન હોય છે, તો એનું મૂળ કારણ ફ્લેટ ફીટ હોઈ શકે છે. એઝ એ પેરેન્ટ તમારી પાસે આ જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે, જેથી તમે નાનપણમાં જ બાળકનું ફૂટ અલાઇનમેન્ટ બરાબર કરી શકો છો અને ફ્યુચરમાં એના લીધે થતા બીજા મસ્ક્યુલર પેઇનને અટકાવી શકો છો. જો તમારા બાળકને ફ્લેટ ફીટ છે અને આમાંથી કોઈ પણ લક્ષણ જણાય છે, તો જરૂરથી એમનું ફૂટ સ્કેનિંગ કરાવજો. સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત ફિનલેન્ડની અદ્યતન ટેકનોલોજી ફૂટ બેલેન્સ રાજકોટમાં આલાયન હેલ્થકેર દ્વારા ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે, જેમાં તમે તમારા બોડીનું અલાઇનમેન્ટ અને ફૂટ સ્કેનિંગ કરાવી શકો છો. વધુ માહિતી માટે તમે અમારા ટોલ ફ્રી નંબર 1800 891 2610 પર કોલ કરી શકો છો. થેન્ક યુ.